नमस्कार दर्शक मित्रों, सुप्रभात, जय श्री कृष्ण। इंडिया न्यूज गुजराती अश्वगुरु शंभुदत्त शास्त्री आपनु हार्दिक स्वागत करू छु। श्री आर्य विनायकाय नमः। आजनु पंचांग ने राशि फल 21 फेब्रुआरी 2023 मंगलवार, सूर्योदय 7:05, सूर्यास्त 18:40, विक्रम संबत 2079, मास फागण, पक्ष शुद्ध शुक्ल पक्ष, एकम तिथि 9:05 सुधी, नक्षत्र सततारका 9 वाग्या सुधी, पछी पूर्वा भाद्रपद, योग सिद्धि 27:07 सुधी, बालवकरण 19:28 सुधी। मित्रों, आजना शुभ मुहूर्त छे अभिजीत मुहूर्त 12:18 13:04 सुधी, गुलिक काल श्रेष्ठ मुहूर्त 12:41 14:07 सुधी। मित्रों, आ शुभ मुहूर्त में कोई पण शुभ कार्य करी शको छो। आजना अशुभ मुहूर्त छे यमगंड योग 9:49 11:15 सुधी, राहु काल 15:33 16:59 सुधी। मित्रों, आ अशुभ मुहूर्त में कोई पण शुभ कार्य करशो नहीं। आजनी यात्रा की दिशा छे पूर्व और पश्चिम। आज धाणा खाई ने प्रस्थान करवाथी लाभ थशे। आजना दिवस नु महत्व छे वसंतोत्सव प्रारंभ, अभ्यंग स्नान, बीज तिथि नो क्षय छे, श्री रामकृष्ण जयंती ने पंचक। दर्शक मित्रों, आजे जन्मेला बाळकनु नामकरण कुंभ राशि पर 11:57 सुधी घ स स अक्षरे नामकरण करवो, त्यारबाद मीन राशि नी उपर द च ज थ अक्षरे नामकरण करवो शास्त्र सहमत छे। दर्शक मित्रों, भविष्यना गर्भनी आगाही तारीख 21-24 फेब्रुआरी सुधी। मकर राशि में बुध ने शनि बे ग्रहोनी युति छे, जेना लईने प्राकृतिक प्रकोप, पशुओं में रोगचाळो फैलाई शके छे। मीन राशि में गुरु शुक्र नी युति अने शनि नी दृष्टि ना कारणे 24 फेब्रुआरी सुधी आतंकवादियों नो नाश थई शके छे। युद्ध थवाना पण योग बनी रहा छे, मनुष्यनो भारे नरसंहारना पण योग बनी रहा छे। आजना बजारनी तेजी मंदीमां चांदी, चणा, तेल, सूंठ, हल्दी, रू, सूतर, कापड़ ने कपास, गोल खाण, बाकीना बधा धान्यमां भारी वधघटनो माहोल जोवा मळशे। दर्शक मित्रों, हवे जोईए राशिना रहस्य कार्यक्रममां 12 राशिना जातकोनो आजनो दिवस केवो रहेशे। आजनो राशिफळ राशि आवे छे मेष। दर्शक मित्रों, आजनो दिवस तमने भूतकाळमां करेला सारा कार्योनो फळ आपशे। आजे तमे जे पण काम लापरवाहीथी करशो तेमा तमने सफलता पण मळशे, परंतु धंधाकीय काममां व्यस्तताना कारणे घरना सभ्योनी अवगणना करवी भारे पड़शे। मित्रों, घरमां कोई या बीजा व्यक्तिथी नाराजगी रहेशे, तेनाथी विपरीत कार्यस्थल पर वर्तन अने नरम वाणी तमने जीत अपावशे। तमे आत्मविश्वासथी भरेला हशो, आजे तमारे धन मेळवा माटे वधारे चिंता करवानी जरूर नथी। तमे जूना कामो करता रहेशो, परंतु साथे नवा कॉन्ट्राक्ट पण सांज सुधी मळवानी संभावना छे। पैतृक बाबतोमां परिवारमां मुश्केली वाद विवाद थई शके छे, स्वास्थ्य जळवाई रहेशे। वृषभ राशिना जातक मित्रों, आजनो दिवस तमारी आशाओ पर, तमारी इच्छाओ पर
ખરો ઉતરશે. આજે તમે દરેક કાર્યને વધુ કાળજીથી કરશો, તેમ છતાં જો તમે કોઈ કામમાં નિષ્ફળ જશો તો તેનું કારણ કોઈ અન્ય વ્યક્તિની ઉણપ હશે, તમારી નહીં. મિત્રો, કામની સાથે સાથે આજે મનોરંજન કરીને પણ તમે તમારી જાતને, સહકર્મીઓને રાજી, આનંદ, ખુશ રાખી શકશો. પર્યટનની યોજના છેલ્લી ઘડીએ તમારી જે બનાવેલી હશે એ રદ થઈ શકે છે, જેના કારણે તમારું મન થોડુંક ઉદાસ રહેશે. પરંતુ મિત્રો, જે થાય છે એ સારા માટે થાય છે એવું મનને આશ્વાસન આપજો, અને પૈસા મેળવવા માટે તમારે થોડી વધુ મહેનત કરવી પડશે, પરંતુ તમને સફળતા ચોક્કસ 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 મળશે. પારિવારિક વાતાવરણ લગભગ શાંતિપૂર્ણ રહેશે. વડીલોનો સહકાર, આશીર્વાદ તમને પૂર્ણ રૂપથી તમને મળશે, અને ઘરમાં પણ શાંતિપૂર્ણ માહોલનું આજે સર્જન થઈ શકે છે. હવે રાશિ આવે છે મિથુન. મિત્રો, આજનો દિવસે તમે જે પણ કામ કરવાનું મન બનાવશો તેની શરૂઆતમાં ચોક્કસ અવરોધ અથવા વિલંબ થશે, તેમ છતાં આજે આપણે વ્યવહારિકતાના બળ ઉપર તમારું કામ પાર પાડશું. સ્વભાવમાં ચોક્કસ કડવાશ હશે, જેના કારણે આસપાસના લોકો ખોટી ગેરસમજમાં પડી જશે. આજે કોઈકનું અસભ્ય વર્તન તમારા અહંકારને ઠેસ પહોંચાડી શકે છે. કામ કરતી વખતે પણ તમારું મન બીજે ક્યાંક ભટકવાના કારણે તમે ભૂલ કરશો, તમારાથી ભૂલ થશે. જી હા મિત્રો, આર્થિક રીતે તમારો દિવસ સામાન્ય રહેશે, આવક ખર્ચ સમાન રહેશે, તો બચત કરી શકશો નહીં. મિત્રો, આજે ઘરની મહિલાઓ આર્થિક રીતે મદદ કરશે, જેની ચૂકવણી કરવી લગભગ અશક્ય બની જશે. સ્વાસ્થ્ય સંબંધિત ફરિયાદો રહેશે. દર્શક મિત્રો, રાશિ આવે છે કર્ક. દિવસનો પૂર્વાર્ધ તમારી અપેક્ષાઓ અનુસાર પસાર થશે. પૈસાની બાબતમાં ખૂબ ગંભીર રહેશો. નવો કોન્ટ્રાક્ટ મળવાની પણ સંભાવના છે, પરંતુ જૂના કોન્ટ્રાક્ટમાં કાર્યક્ષેત્રમાં અવરોધો આવશે. બપોર પછી કોઈક કામમાં ફસાઈ જવાના કારણે વિલંબ થશે. વધુ કમાવાના ચક્કરમાં તમે અનૈતિક કાર્યો પણ કરશો. મિત્રો, જેના કારણે તમારા હાથમાં આવેલા ધનનો પણ નાશ થઈ શકે છે. જી હા મિત્રો, અનૈતિક કાર્ય કરશો, એમાં લાલચમાં આવશો, લાલચમાં આવી અને ખોટા કામ કરશો તે ભોગવવું તો પડશે. મિત્રો, આજે સાંજ સુધીમાં તમને પૂરતા પૈસા મળી જશે. વેપાર કે અન્ય કારણોસર તમારી યાત્રા થઈ શકે છે. ઘરેલું વાતાવરણ સામાન્ય રહેશે. મહત્વપૂર્ણ કાર્યોમાં મહિલાઓની સલાહ અસરકારક રહેશે, માટે ગૃહલક્ષ્મીની કે કોઈ મહિલા મિત્રની સલાહ લઈને અમુક કાર્યમાં આગળ વધજો. મિત્રો, હવે રાશિ આવે છે સિંહ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. દિવસની શરૂઆતમાં તમે કોઈ સારા સમાચારના કારણે મૂંઝવણમાં રહેશો. વ્યવસાયિક અથવા મહત્વપૂર્ણ પારિવારિક નિર્ણયો આજે કોઈ વડીલની સલાહથી તમે લેશો. મધ્યાહ્ન પછી સ્વભાવમાં ચંચળતા રહેશે. ગંભીર કાર્યોમાં તમે બેદરકારી દાખવશો.
જેના પરિણામ નિરાશાજનક રહેશે. આજે તમે તમારી આસપાસના લોકોને હળવાશથી લેશો, તેનાથી અંગત સંબંધોની સાથે સાથે આવક પણ વિપરીત અસર પડશે. મિત્રો, સાંજના સુમારે તમને સુંદર ધનલાભ થશે. પરિવાર તમારી વાતને વધારે મહત્વ આપશે નહીં. દર્શક મિત્રો, રાશિ આવે છે કન્યા. જી હા મિત્રો, આજના દિવસે તમે તમારા જ્ઞાનના બળ ઉપર પૈસા કમાશો. પારિવારિક પ્રતિષ્ઠા પણ આજે તમારું અડધું કામ સરળ બનાવી દેશે. વેપારીઓ આજે રોકાણમાં જોખમ ઉઠાવવા માટેની સંકોચ આગળ આવી શકે છે, જેના લાભ તમને થઈ શકે છે. મિત્રો, નોકરિયાત લોકો પણ અધિકારીઓના આશીર્વાદથી વધુ સારું કામ કરી શકશે. આજે પરિવારના સભ્યો પણ તમારી પ્રશંસા કરશે, બાળકો તમારા આદેશનું પાલન કરશે, પરિવારના વડીલો કોઈ વાત ઉપર ગુસ્સે થશે પણ પછી તેઓ પોતાની ભૂલ સ્વીકારી લેશે. મિત્રો, મહિલાઓ કપલને ખુશ કરવા માટે તમામ પ્રયાસ કરશે, પરંતુ થોડી મનમાની પણ કરશે. હવે રાશિ આવે છે તુલા. મિત્રો, આજે પણ તમારે દિવસની શરૂઆતમાં પ્રતિકૂળ વાતાવરણનો સામનો કરવો પડશે. ઘરમાં બિનજરૂરી બાબત પર વિવાદ થઈ શકે છે, જેનાથી પરિવારના સભ્યો પ્રત્યે મન બગડશે, મૂડ બગાડશે. કાર્યક્ષેત્રમાં પણ શરૂઆતમાં મંદીના કારણે તમે નિરાશ થશો. ખરાબ સ્વાસ્થ્યના કારણે કામમાં ઉત્સાહ રહેશે નહીં. બપોર બાદ પરિસ્થિતિમાં સુધાર આવવા લાગશે. જે લોકો તમારો વિરોધ કરતા હતા તેઓ જ તમને સન્માન આપશે. તમને બિઝનેસમાં મહેનતનું ફળ મળવાનું શરૂ થશે. તો પણ દિવસભર કોઈકની સાથે વાદ વિવાદમાં પડશો નહીં, નહીંતર નુકસાન થઈ શકે છે. સાંજનો સમય વેપારીઓના માટે સારા સમાચાર લાવશે. દર્શક મિત્રો, હવે રાશિ આવે છે વૃશ્ચિક. આજે દિવસના પ્રારંભમાં થોડીક ઉદાસીનતા રહેશે, કોઈ કામ પ્રત્યે ઉત્સાહ રહેશે નહીં. પરિવારના સભ્યો પણ રોજબરોજના કામ માટે એકબીજાને મોઢા તરફ જોતા રહેશે. ઘર અને કાર્યક્ષેત્રમાં અરાજકતા રહેશે. બપોર પછી સ્થિતિ ધીરે ધીરે સુધારવા લાગશે. વેપારમાં સારા સોદા મળવાના કારણે અન્ય અટકેલા કામ તમારા વેગ પકડશે. તમે નવું કાર્ય પણ શરૂ કરી શકો છો, જે નજીકના ભવિષ્યમાં તમને લાભકારક રહેશે. જોખમ ભરેલું કામ પણ જલ્દી લાભદાયક બનશે. મિત્રો, ઈચ્છાઓ પૂર્ણ થવાથી પરિવારનું વાતાવરણ પણ ખુશનુમાં રહેશે. રાશિ આવે છે ધનુ. મિત્રો, આજનો દિવસ શાંતિથી પસાર થશે. પૈસા સંબંધિત સમસ્યાઓ મનમાં ચાલતી રહેશે, તેનો ઉકેલ આજે મુશ્કેલ રહેશે. તેમ છતાં સંતોષી સ્વભાવના કારણે તમે વધારે પરેશાન થશો નહીં. કોઈ પણ કાર્ય કરતા પહેલા તમે તેની નજીકથી તપાસ કરી લેજો, જેથી વધુ મૂંઝવણની શક્યતા રહે નહીં. તેનાથી વિપરીત મહિલાઓ મોટાભાગના કામોમાં ઉતાવળ બતાવશે, જેના કારણે કામ તો બગડશે જ, પરંતુ વડીલોનો ઠપકો પણ સાંભળવો મળશે. વ્યવસાયની સ્થિતિ તમારી મહેનત પર નિર્ભર રહેશે. નોકરી ધંધાના
વ્યવસાયિકોને થોડી વધુ મહેનત કર્યા પછી જ સફળતા મળશે. એ જ વેપારી વર્ગ પણ વધુ સ્પર્ધાના કારણે મધ્યમ સફળતા મળશે. શ્વાસ સંબંધી તકલીફ થશે, સાવધાન રહેવું. રાશિ આવે છે મકર. દર્શક મિત્રો, આજે દિવસનો પ્રારંભિક ભાગ પૈસા કમાશો. વેપારમાં ક્યાંકથી અચાનક પૈસા મળવાથી તમે ખુશ રહેશો. પરિવારના સભ્યો પણ લાભ મેળવવામાં મદદરૂપ થશે. મધ્યાહન પહેલા સૌથી મહત્વપૂર્ણ કામ કરજો, ત્યારબાદ પરિસ્થિતિ પ્રતિકૂળ બનશે. તમે જે ઈચ્છો છો તેનાથી વિપરીત તમારું કાર્ય થશે. મિત્રો, પરિવારના સભ્યો ખાસ કરીને મહિલાઓ અથવા તમારા ભાઈ બહેનોની સાથે કોઈ કારણસર મતભેદ થવાની આજે સંભાવના છે. વેપારમાં પણ તમારી મહેનતનો લાભ કોઈ અન્ય ઉઠાવશે. જાહેર ક્ષેત્ર પર બેફામ નિવેદનબાજી ટાળજો, બને ત્યાં સુધી શાંત રહેજો. સન્માન ભંગની ઘટના બની શકે છે. મહિલાઓ ઘરમાં હિંસક વાતાવરણ બનાવી શકે છે. રાશિ આવે છે કુંભ. દર્શક મિત્રો, આજનો દિવસ નુકસાનકારક છે. શક્ય હોય ત્યાં સુધી કોઈ પણ પ્રકારના આર્થિક અથવા અન્ય મહત્વપૂર્ણ કામને ટાળવાનો પ્રયાસ કરજો. પૈસાની લેવડ દેવડ ભૂલથી પણ કરશો નહીં. કાર્યક્ષેત્ર અથવા વિદેશમાં રહેતા તમારા પ્રિય લોકો તરફથી અપ્રિય સમાચાર મળવાથી મનનો ઉત્સાહ સમાપ્ત થશે. જે લોકો ગઈકાલ સુધી તમને મદદ કરતા હતા કે સાથ આપતા હતા, એ આજે જરૂરતના સમયે આગળ પડતા તમને જોવા મળશે. કાર્યક્ષેત્રમાં કોઈક ભૂલના કારણે નુકસાન થવાની સંભાવના છે. મિત્રો, કોઈને કોઈ વચન, કોઈને પ્રોમિસ બહુ કરશો નહીં. મહિલાઓએ પણ દરેક કામ ધ્યાન આપીને કરવાનું છે. અપયશ મળવાની સંભાવના વધારે છે. નાણાના આકસ્મિક ખર્ચના કારણે બજેટ બગડી શકે છે. માનસિક વિકૃતિઓ વધી શકે છે, આવી શકે છે. દર્શક મિત્રો, હવે રાશિ આવે છે મીન. આજે દિવસની શરૂઆતમાં તમે તમારી કુને અને સામાજિક પ્રતિષ્ઠાનો ઉપયોગ કરીને લાભ મેળવી શકશો. વ્યવસાયની શરૂઆતમાં તમે નંબર વન આજે હશો. લાભની તકો મળશે. અટકેલા કામોમાં પણ તેજી આવશે, પરંતુ બપોર પછી સ્થિતિ સંપૂર્ણપણે પલટાઈ જશે. જ્યાં લાભની શક્યતા હતી ત્યાં નુકસાન થશે. મિત્રો, આજે કોઈ કારણસર મહત્વપૂર્ણ કામ અધ વચ્ચે તમારે છોડવું જ પડશે. કરાર રદ થઈ શકે છે. ઘરેલું કામમાં નુકસાન થવાથી મહિલાઓ પણ દુઃખી થશે, ત્યાં પણ બોલાચાલી થઈ શકે છે. નોકરી ધંધા સાથે જોડાયેલી મહિલાઓ આજે વધુ સાવધાનીથી કામ કરજો, આ મારી સલાહ છે. નાની નાની ભૂલથી તમારી ઉપર આફત આવી શકે છે. આજે ઘરમાં વાતાવરણ અશાંતિમય રહેશે. હું તમને છેલ્લે છેલ્લે એટલું કહીશ, મિત્રો, બહુ ધૈર્યથી, મોદી સાહેબ કહે છે ને ધૈર્યવાન બનો, તો ધૈર્યથી કામ કરજો, ધૈર્યવાન બનીને કામ કરજો, ને ધીરજપૂર્વક કોઈ પણ કામની પતાવટ કરજો. દર્શક મિત્રો, રાશિના રહસ્ય કાર્યક્રમના સમાપનની સાથે હવે જોઈએ ટીપ્સ ઓફ ધ ડે. મિત્રો, નાની મોટી શનિ મહારાજની પનોતીના
કષ્ટદાયક લક્ષણો વિશે મેં ગઈકાલે પણ તમને અમુક પોઈન્ટ જણાવ્યા, આજે પણ હું તમને એ લક્ષણો જણાવીશ. હું તમને પાછળથી એના ઉપાય પણ તમને બતાવીશ. પહેલા તમારે શરત એટલી છે કે 8 દિવસ સુધી તમારે આ એપિસોડ કમ્પલસરી જોવો પડશે, બરોબર છે? કારણ કે સમસ્યા છે ને તો મિત્રો સમાધાન પણ છે. તો કાલે જે મેં તમને સમસ્યાઓ જે લક્ષણો બતાવ્યા છે એમાં બીજા લક્ષણો એ છે કે અગર તમે કોઈ મકાનોને લગતા ધંધા કે જેમાં મશીનરીનો ઉપયોગ થતો હોય યા કોઈ પ્રકારના ધંધામાં કોઈ પણ પ્રકારની ગડબડ ધંધા વ્યવસાયમાં તમને થઈ શકે છે, અચાનક ચાલતો ધંધો બંધ પડી શકે છે, મંદી આવી શકે છે, તમને ખોટ પણ જઈ શકે છે અને તમારી નાદારીની સ્થિતિ પણ થઈ શકે છે, તમને દેવાદાર પણ બનાવી શકે છે. બીજા લક્ષણ છે શરીરમાં સ્ફૂર્તિ નહીં રહે, આળસ આવી જાય, કોઈ પણ કામ કરવામાં વિલંબ થા આવે, શિથિલતા, આળસ, જવાબદારીથી તમે દૂર ભાગશો. આ બધા લક્ષણો છે તમારા શરીર ઉપર એની આ રીતની યોજના થાય અને એના અંતર્ગત પછી બીજા બધા કામો બગડે. જવાબદારીના કામમાં બેદરકારી, પોતાની જાતને સતત નાની મોટી બીમારી અથવા પરિવારના કોઈ સદસ્ય લાંબી બીમારીથી પીડિત હોવા પર શનિદેવની નકારાત્મક અસર તમને જોવા મળશે. મિત્રો, ઘર અને કોર્ટ કેસના વિવાદને લગતી સમસ્યાઓ, પરિવારના સભ્યોની સાથેના સંબંધો, ધીમે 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 નાની નાની બાબતમાં વાદ વિવાદ થાય અને તૂટી જાય. સાથે બેઠેલા વ્યક્તિઓ હંમેશા એક થાળીમાં ખાતા હોઈએ એને સાચા મિત્રો, એ મિત્રતાથી આપણે દૂર થઈ જઈએ. સજ્જનો, સંસારની એ સમજ પાછળ રહીને જેની મદદથી વ્યક્તિ જીવનમાં આગળ વધી શકે છે એની સાથે પણ સંબંધો બગડે છે, વ્યક્તિ વ્યસની બની જાય છે. અમુક સમસ્યા અને અમુક તકલીફ આવે ને એટલે ડિપ્રેશનમાં આવી જાય, ડ્રગ્સ લેવા માંડે, વ્યસની બની જાય, હે, અથવા વધુ પડતી માત્રામાં આલ્કોહોલનું સેવન કરવાની વૃત્તિ બની જાય. મિત્રો, જો તમને આવા કોઈ લક્ષણો જે મેં ગઈકાલે બતાવ્યા, આજે બતાવ્યા, એ લક્ષણો આપણા ઘરમાં આપણા કોઈ સભ્ય ઉપર, આપણા ઉપર દેખાય તો સમજી લેવું કે આવનારી નાની મોટી પનોતીની અસર યા દશા મહાદશાની અસર યા શનિ દ્વારા થતા કોઈ અનિષ્ટ યોગોની અસર ના કારણે આ વસ્તુ બને છે. મિત્રો, પનોતી સારા પાયે લાભદાયક છે છતાં સમસ્યાઓ થતી હોય, ઘણાને રૂપાના પાયે પનોતી ચાલતી હોય, તાંબાના પાયે પનોતી ચાલતી હોય, તો એ લોકો તો બહુ લાભકારી હોય, બરોબર? છતાં આવી બધી સમસ્યાઓ આવતી હોય તો મિત્રો એટલું સમજી લેજો કે તમારી જન્મપત્રિકામાં શનિદેવ અશુભ ફળ આપી રહ્યા છે. જો તમે આ અશુભતાને દૂર કરવા માંગો છો તો એના ઉપાય પણ છે. મેં તમને આગળ પણ કહ્યું કે કોઈક સમસ્યા છે તે સમસ્યાનું સમાધાન પણ છે અને એ ઉપાય કરીને શનિદેવની અશુભતા દૂર કરી શકો છો. અને એ અશુભતા કેવી રીતે દૂર થાય એના માટેના નિયમો, એના ઉપાયો હું તમને, બહુ જ નાના નાના ઉપાયો છે મિત્રો,
તમારે જાતે કરવાના છે, બરોબર છે? તમને ઘણી બધી રાહત મળશે. હું એટલું તમને કહી શકું કે શનિદેવની પનોતી આવે એટલે બહુ ગભરાવાનું નહીં, કઈ કઈ આપણે મારી નથી નાખવાના, બરોબર છે? બહુ ટેન્શનમાં નહીં આવી જવાનું. શનિદેવ એ કર્મનો હિસાબ કિતાબ કરવા વાળા દેવ છે, કરેલા કર્મનું ફળ આપનારા દેવ છે. મિત્રો, કુંડળીમાં સૌથી ટોપમાં ટોપ નવે નવ ગ્રહની અંદર સૌથી બેસ્ટ ગ્રહ હોય ને તે ફક્ત ને ફક્ત શનિદેવ છે. આ તમને કહી દઉં, ગભરાવાની જરૂર નથી. અરે, શનિદેવના કારણે લોકો જમીનથી આસમાન ઉપર પહોંચી જાય છે, એટલી બધી પ્રગતિ કરાવે છે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. અને આ વાત પરમ સત્ય છે. મારી પાસે હજારો કેસો આવે છે, હું એનું ફળ કથન કરું છું અને એનું એનાલિસિસ કરું છું, અને એનાલિસિસની ઉપર મને ઘણી વખત એવું જાણવા પણ મળ્યું છે કે શનિ કુંડળીમાં નીચનો હોવા છતાં મેષ રાશિની અંદર શનિ નીચનો થાય કુંડળીમાં, એટલે જ્યાં એકડો લખેલો હોય ને કુંડળીમાં, એમાં શનિ બેઠેલો હોય, કોઈ પણ બારે બાર ગ્રહ ઘરમાંથી ગમે ત્યાં એકડો લખ્યો હોય ને એમાં એક આંકડાની અંદર શનિ મહારાજ બેઠો હોય તો એ શનિ નીચનો કહેવાય. છતાં અગર એની કુંડળીમાં શનિ યોગકારક બની રહ્યો છે તો સાહેબ, શનિની જે 19 વર્ષની મહાદશા આવે છે ને, એમાં એ માણસ દુનિયાની જે ઈચ્છા કરે વસ્તુઓ પ્રાપ્ત કરી શકે છે, એવી તાકાત છે શનિદેવમાં, એટલી બધી કૃપા ઉતરે છે. પરંતુ નીચનો શનિ હોય, જેટલા જોશીઓને બતાવે જ્યોતિષીઓ એમ જ કે આ તમારો શનિ નીચનો છે, તમારું આમ છે, તમારું તેમ છે, પણ આ દરેકની જોવાની દ્રષ્ટિઓ અલગ હોય છે. આના પર એનાલિસિસ, શનિદેવ પર એનાલિસિસ કરવું એટલે શું, બહુ જ ટફ છે. બહુ જાણકાર હોય ને, મારો તો 35 વર્ષનો આ એસ્ટ્રોલોજીની અંદર મારો અનુભવ છે, અને મને વર્લ્ડ એસ્ટ્રોલોજીકલ સેન્ટરે ગોલ્ડ મેડલ આપેલું છે, અને એમાં કોઈ ચિંતા કરવાનો વિષય નથી. હું તમને જે રસ્તો બતાવીશ ને, એ રસ્તો તમને અવશ્ય લાભકારી થશે. ધન્યવાદ દર્શક મિત્રો, વધુ આવતીકાલે મળીશું. આજના દિવસ માટે બસ આટલું જ. રાશિના રહસ્ય કાર્યક્રમમાં ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. શ્રી ગુરુદેવ દત્તા.